લોયા ધામ એમ જેને આંગણે પધારેલા સહજાનંદી બાગના સૌ સુવાસિત પુષ્પો અને ભગવાનને ગમતા એવા સુગંધિત પુષ્પોનું હું હાર્દિક સ્વાગત કરું છું. જે ભૂમિમાં શ્રીજી મહારાજે કડવા લીમડાને મીઠો કર્યો હોય એ મીઠાશને આજે પરમ પૂજ્ય સદગુરુ શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજીએ અમેરિકાની ધરતી ઉપર પહોંચાડીને બીજાની ધરતી ઉપર આ સંન્યાસીએ શાકોત્સવની ભૂમિ ઉપરથી અહીંયા આવી અને જે ટાટુ ચિત્રાવનારા છે, આપણે જેને ટેટું કહીએ, એ ટાટુ ચિત્રાવનારા યુવાનોને તિલક અને ચાંદલો કર્યા છે. વચનામૃતની ભૂમિ લોયા ધામ, શાકોત્સવની ભૂમિ લોયા ધામ, ભગવાનના અનન્ય સેવક એવા સુરાબાપુની એ ભૂમિ એટલે લોયા ધામ. નંદ બાવાનું લોયા ધામ એ બન્યું છે ત્યારે આજે નંદ બાવા અક્ષરધામમાં મહારાજની સેવા કરતા કરતા એના કદમાં, એ નાનકડા કદમાં અને સંકલ્પે વિરાટ એવા એક શિષ્ય ઉપર જ્યારે પહોરાતા હશે, પોરસાતા હશે, આનંદિત થતા હશે એ વાત આજે નક્કી છે. આજ મને પણ એવું લાગે છે કે મારું જન્મનું સ્થાન છે એ લોયાથી બહુ નજીક સરવા ગામ, અને આ ધરતી ઉપર સંતોની સન્મુખ આવવાનું જ્યારે થયું છે ત્યારે એમના ચરણમાં બેસી અને જે કાલી ઘેલી ભાષા આપણી કાઠિયાવાડની અને એને રજૂ કરવાનું જ્યારે અવસર મળ્યો છે ત્યારે આજ સૌથી પહેલાં ગુરુજીના ચરણમાં વંદના કરી, સંતોના ચરણમાં વંદના કરી અને મારા શિક્ષાગુરુ એવા સાફી સાહેબના ચરણમાં વંદના કરી, અહીંયા કલાના અનેક સાધકો બેઠા છે એવા બ્રિજભાઈ જોશી, અમારો ભાઈ એક્ટર, એનું નામ કરતાં એક્ટર તરીકે અહીંયા બધા ખૂબ જાણે છે, એનું પણ સ્મરણ કરી લઉં. અને મને આજ આનંદ એટલે થાય છે કે સુખદેવભાઈ ધામેલિયા કાયમ મારી બાજુમાં બેઠા હોય, આજ સન્મુખ બેહીને મને સાંભળે છે. અને આ બધો જ યશ જો કોઈને જતો હોય, અને મને આમ તો એમ કહું કે બળ્યો જળ્યો આત્મા સંતને ચરણે જાય તો જ્ઞાન કેરી લેરશે તો તરત ટાઢો થાય, એવી ટાઢક જેણે મને અપાવી છે ને એમાં માધ્યમ બન્યા છે એવા મારા શૈલેષભાઈ સાવલિયાને સૌથી પહેલાં તો હું હૃદયથી એમનો હું આભારી છું. મારા સ્વજન છે, મારા પરમ મિત્ર છે એ સાવલિયા સાહેબ, અમારા મને ગુરુજીનો જેણે ભેટો કરાવ્યો છે એટલે મને લાગે છે કે એ જ માળા જ્યારે અર્પણ કરી છે અહીંયા મને, અને ત્યારે એ કંઠીને ધારણ કરી છે ત્યારે અહીંયા બિરાજતા સૌ સંતોના ચરણમાં વંદના કરી અને શરૂઆત કરીએ. આપણે બધા જ દેશ વિદેશથી આવેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરી અને લોયાધામમાં આજ આપણે ગુરુ વંદનાથી શરૂઆત કરીએ. ગુરુજીના નામની હો, માળા છડો આવા સદગુરુના એ નામની હો, માળા છે ડોકમાં ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં એ સદગુરુના નામની હો, માળા છે ડોકમાં સદગુરુના નામની
भुलाए नहीं हो माड़ा छेड़ो कुमा, भक्ति भुलाए नहीं
શરૂઆત જાદવ બાપા કરતા હતા, ગુરુજી સુખદેવભાઈના ફાધર જાદવ બાપા ગઢડામાં, અને ગઢડાનો પર્યાય બની ગયા હતા. ઘણા વખત પછી આજ એવો અવસર મળ્યો કે આનાથી આપણે શરૂઆત કરી, અને આજ એટલો બધો આનંદ છે. અહીંયા અંદર જ્યારે બેઠા હોય ત્યારે ઘણી વખત બહાર એમ થાય કે ગરમી થતી હશે, પણ બે દિવસથી એવી કૃપા થઈ ગઈ છે મહારાજની કે બહાર અનરાધાર વરસતા હોય. સૃષ્ટિનું લાલન અને પાલન કરવા માટે અનરાધાર વરસાદની જ્યારે વર્ષા થતી હોય, અહીંયા લોયાધામમાં આનંદની હેલી ચડી હોય. વરસાદ આવે ને એને હેલી ચડે એમ કહેવાય, અને એવી હેલી જ્યારે ચડી હોય, ગુરુજી હું ભરૂચથી નીકળ્યો, આ વખતે ગુરુ પૂર્ણિમાએ વડતાલ ન પહોંચી શક્યો. ચાર દિવસ અગાઉથી મને વાયરલ ઇન્ફેક્શન લાગી ગયેલું. મેં શૈલેષભાઈને ફોન કર્યો, મને શૈલેષભાઈ એટલું કીધું કે હરિકૃષ્ણ મહારાજના ડેરા પાસે બેસીને તમારા વતી મેં દર્શન કર્યા છે. આ 16 તારીખ હતી અને 17 તારીખે હું ભરૂચથી નીકળ્યો. માર પછાડ આવ્યો, 12 વાગી ગયા અને પગથિયા ઉપર દોટ દીધી, પેલો ગાંડો દોટ મૂકે એમ. બે દેરા બંધ થયા હતા, પણ હરિકૃષ્ણ મહારાજ રાહ જોઈને કદાચ ઊભા હોય કે આ દીકરાને મારા આશીર્વાદ આપવા છે, અને હું પહોંચી ગયો ત્યારે મને એમ થયું આજ સખી આનંદ ધ્યાન માનવે મા
ગુરુજી મને તો ગાવાનો મને લાગે છે કે અડધું તો બધા ઝીલી લે છે. મને તો એમ લાગ્યું કે આખું લોયા ધામ અહીંયા ઊભું થઈ ગયું. ગુરુજીની કૃપા ઉતરે અને મહારાજની મહેરબાની થાય, ઠેઠ ધાંગધ્રાથી પણ અહીંયા જ્યારે રામકૃષ્ણદાસજી મહારાજ અહીંયા પધાર્યા હોય ત્યારે એમના ચરણમાં પણ વંદના કરી લઉં. સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેરસે વો તો ઠારત ઠામો ઠામ. મેં શરૂઆતમાં કીધું ને બળ્યો જળ્યો આત્મા છે ને એ સંતની પાસે જ જાય. હું અહીંયા 3 દિવસથી આવ્યો છું અને સાફી સાહેબ જેમને જેમને મળ્યો છું ને એમની એક એક વાત કે ને ત્યારે આપણને એમ થાય કે જીવનમાં કેટલા પરિવર્તન આવ્યા હશે. વિચાર તો કરો, કેટલાય મળે કે હું કોઈ દિવસ આસ્તિક નહોતો, હું આમ કરતો હતો, હું તેમ કરતો હતો, અને પછી ગુરુજીનો સત્સંગ થયો અને પછી હું પાછો વળી ગયો. હવે ક્યારેય પાછું વાળીને જોયું નથી અને આગળ ઉર્ધ્વ ગતિ થતી હોય એવી ગુરુજીની પરમ કૃપા જ્યારે ઉતરતી હોય આ તો નસીબદાર માણસ હોય એને થાય. અને વાત સાચી છે, માર્ગ ગોતવા નીકળ્યો ને એ કદાચ ખોટે માર્ગે જાય, પણ માર્ગ જ ગોતવાનો નીકળ્યો ને એક જગ્યાએ બેઠો હોય તેને ક્યાં સાચો કે ખોટો માર્ગ મળે. પણ ખોટે માર્ગે જતો હોય અને પછી કોઈ સંતનો આશરો મળી જાય ને તો માણસ છે ને એ જીવનની નૈયાને પાર ઉતારી શકે. સંત સરિતા અરુ મેઘલા, સંત સરિતા અરુ મેઘલા, ચલત બિહંગા ચાલ, રજબ જહાં જહાં દેત હે વો તો કર દેત હે ન્યાલ. જ્યાં સંતોના ચરણ પડે ને એ ભૂમિનું પરમ ભાગ્ય હોય કે ત્યાં ધામ બની જાય, એમાં જરાય ખોટી વાત નથી. હજારો માઇલ દૂર આવીને પણ અહીંયા જ્યારે સંતો દાખલો કરતા હોય અને અહીંયા જે પધારેલા હરિભક્તો છે એ ક્યાં ક્યાંથી અહીંયા આવ્યા છે, કેટલા દૂરથી આવ્યા છે. શૈલેષભાઈ કોઈ લંડનમાં પોતાનો વ્યવસાય છોડીને આવ્યા હોય અને ચાલુ દિવસે સવારથી લઈ અને રાતની આ સભા સુધી જ્યારે બધા બેઠા હોય છે ત્યારે એમ લાગે કે ધર્મનું જાગરણ હવે થતું હોય એવું લાગે છે આ ધરતીની ઉપર. અહીંયાથી ઘણી બધી વાતો થઈ હતી કે 125 વર્ષ પહેલાં જ્યારે વિવેકાનંદજી અહીંયા આવ્યા હશે ત્યારે એમણે કદાચ મનમાં મનોરથ કર્યા હશે, પણ એ મનોરથને સવાયા કરવા માટે જ્યારે અહીં સંતો પધાર્યા છે ત્યારે આપણા બધાનું સદભાગ્ય છે. અને ત્યારે એક નાનકડી વાત કરી અને મારે કાર્યક્રમની શરૂઆત કરવા જવું છે. અહીંયા મને જે સાથ આપે છે ને એમને હું ક્યારેય ભૂલી ન શકું. હું સાવ સાચી વાત કરી દઉં, અહીંયા આજ હું અહીંયા આવ્યો છું ત્યારે હું કોઈ કલાકારના અંચળા ઓઢીને નથી આવ્યો. પહેલી વાત, આમાં પાછા અંચળામાં કોઈને ખબર નહીં પડે. કોઈ કલાકારનો વેશ લઈને નથી આવ્યો, કલાકાર બનીને નથી આવ્યો, પણ અહીંયા લોયા ધામના એક નાનકડા સેવક તરીકે અહીં આવ્યો છું ગુરુજીને. અને સાવ સાચી વાત કરી દઉં તો અહીંયા અમેરિકાની ધરતી ઉપર 1990 સતત કાર્યક્રમો કરું છું, એ અમારા એક્ટર એના સાક્ષી છે. પણ છેલ્લા 2 વર્ષથી એની પહેલાં શૈલેષભાઈ અમે અહીંયા આવ્યા હતા અને એક કાર્યક્રમ મોટો કર્યો અને અમેરિકા પછી મેં બંધ કરી દીધું. પણ જેવી ગુરુજીની આજ્ઞા થઈ એટલે તરત જ મેં આવવા માટેની એટલી બધી ઉતાવળ રાખી હતી ને, જેમ દુઃખી પિયરની દીકરી છે ને એ હાહરિયામાં દુઃખી થતી હોય અને પિયરનું ઝાડ જોવા ન મળ્યું હોય વર્ષોથી, અને એ દીકરીને જો પાછળ અમારા કચ્છી બહેનો છે એને ખબર પડી ગઈ, હા, અને એ દીકરીને પોતાનો ભાઈ જે નાનો હોય જેણે જવતલ હોયમાં હોય ઘોડિયામાં હૂતેલો ભાઈ ઘોડે ચડે એવડો થાય અને પછી એની બેનને તેડવા માટે જાય અને એમ કહે કે બેન મારા લગ્ન લીધા છે ને તારે આવવાનું છે ને તારા સાસુ ને સસરાએ રજા આપી દીધી છે, અને એ 20 વર્ષના વાણા વાઈ ગયા હોય ને એ દીકરીને પિયરમાં જવાનો જેટલો આનંદ થાય ને
એટલો આનંદ મને આજ લોયા ધામમાં આવતા થાય છે મિત્રો. અને એટલા માટે આજ્ઞા, આ આમંત્રણ ન કહેવાય મારા માટે, પણ આજ્ઞા કરી ગુરુદેવે, અને આજ્ઞાનું પાલન કરવા માટે મિત્રો તત્પર રહેવું જોઈએ કાયમ માટે. ગુરુજીની આજ્ઞા છે ને એ જ માણસને હંમેશા એનો સ્વીકાર કરવો જોઈએ. અને એ નાતે જ્યારે હું આવ્યો છું ત્યારે એક નાનકડી વાત કરવી છે મારે. એક વખત એક સૂફી સંતની પાસે સિક્કો આવી ગયો. સિક્કો ખોટો હતો. એક મિનિટની આ વાત બરાબર સાંભળી લેજો. મને આનંદ છે આજે બહેનો પણ વાતો નથી કરતા એટલે. હા, એ સંતની પાસે ખોટો સિક્કો આવ્યો. સંત બજારમાં નીકળ્યા, સૂફી સંત હતા. દુકાનદારને આપ્યો, દુકાનદારે કીધું કે આ સિક્કો ખોટો છે, આ ન ચાલે. પણ સામાન્ય માણસ અને સંત કોટીના માણસની દૃષ્ટિમાં એટલો ફેર હોય. સંતે વિચાર કર્યો કે કેવા કેટલાય આવા ખોટા સિક્કા હશે જે જગતમાં નહીં ચાલતા હોય, લાવો એને મારે ભેગા કરવા છે. નજીકના ગામડે જઈ સંતે ખેતી શરૂ કરી. શાકભાજી વાવ્યા, ભક્તિનું પાણી પાયું, શાકભાજી તૈયાર થયા એટલે ટોપલામાં મૂકી અને બાજુના શહેરમાં જઈને સંતે જાહેરાત કરી કે જે માણસ ખોટો સિક્કો લઈને આવે ને એના બદલામાં મારે શાકભાજી આપવા છે. જગતના સ્વાર્થી માણસોને એવી મજા આવી ગઈ ને ઘરના ખૂણે ખૂણેથી માણસ ખોટા સિક્કા ગોતવા માંડ્યો. સંતની પાસે લઈ આવે, સંત શાકભાજી આપી દે, આ તો રોજનો નિયમ થઈ ગયો. પછી તો પડોશમાંથી ખોટા સિક્કા ભેગા થઈ ગયા. અને એમ કરતા કરતા વર્ષો વીતી ગયા. અને વર્ષો પછી બધા આખા વિસ્તારના ખોટા સિક્કા સંતની પાસે ભેગા થઈ ગયા હતા. પણ કમનસીબી એ હતી કે સંત છેલ્લા શ્વાસ ગણતા હતા. પ્રભુને પ્રાર્થના કરી, મહારાજને પ્રાર્થના કરી અને એને એટલું કીધું કે હે અખિલ બ્રહ્માંડના અધિપતિ, મેં મારી જિંદગીમાં એક પણ ખોટો સિક્કો પાછો ન વાળ્યો હોય ને તો તારા દરબારમાં એક ખોટો સિક્કો આવે છે એનો સ્વીકાર કરી લેજે મારા નાથ. માણસ આવું જીવન જીવી અને જગતમાંથી જાય અને જો સમાજ એની નોંધ ન લે. અહીંયા ઘણા બધાએ મને એમ કીધું કે અમે ખોટા સિક્કા હતા, પણ સાચા થઈ ગયા. એનું કારણ શું છે ખબર છે? આપણે જ્યારે પગે લાગીએ ને ત્યારે મસ્તક નમાવીએ છીએ. આપણે પેલા સિક્કા મારે ને એને જોયા હશે એમાં અવળા અક્ષર હોય, પણ જ્યારે સિક્કો મારીએ ને ત્યારે હવળા થઈ જાય એમ. આમાં અવળા અક્ષર લખ્યા, પણ સંતોના ચરણમાં એક વખત માથું નમાવી દો તો અક્ષર હવળા થઈ જાય. અને એ અફસોસ થતો હોય ત્યારે કવિને કવિતા જન્મી એના હૃદયમાંથી. કે યદી અમે નિસરણી એ બનીને દુનિયામાં ઉભારે, પણ ચડનારા કોઈ તે દિલો મળારે જી. અમે દાદરો એ બનીને ખીલા ખૂબ ખાધારે, પણ તપસાના ફળ રે તે દિલો મળારે. કવિ કે અમે સમાજ માટે નિસરણી બન્યા, પણ એના ઉપર ચડીને કોઈ ઉર્ધ્વગામી ન બન્યા. અમે દાદરો બની અને ખીલાની વેદનાને સહન કરી, પણ અમારી તપસ્યાનું ફળ ન મળ્યું. કવિ અફસોસ કરતા હતા. એણે વિચાર કર્યો કે અમે મોલના સ્વરૂપે જેદી ખેતરમાં ઊભા હતા, અને એ વખતે ખેડૂત આવ્યો, ખેતરના શેઢે ઊભા રહી નજર કરી, એ પવનની લહેરમાં ડુંડા છે ને એ લહેરાતા હતા. ખેડૂત એટલો બધો રાજી થઈ ગયો, નજીક જઈને જોયું તો ડુંડા ઉપર મોતી જેવા દાણા ભળ્યા. ખેડૂત વધારે રાજી થયો.
એને હાથમાં દાતરડું લઈ અને રાજીપો વ્યક્ત કરતા એને એક પછી એક ડુંડાને વાઢી નાખ્યા. કવિ કહે છે, તેથી અમારા માથા કપાઈ ગયા તો અફસોસ ન થયો. એ ડુંડાને ખળામાં લઈ જઈ દાણા છૂટા પાડી ઘરે લઈ જઈ હૂંપડાથી હોય અને ઘંટીના બે પળની વચ્ચે અમને દળી નાખ્યા, અમને અનાજમાંથી લોટ બનાવી દીધા તોય અમને અફસોસ ન થયો. અને એ લોટમાં પાણી નાખી પીંડો બનાવી હાથથી ટીપી અને તાવડીમાં નાખીને હેઠે તાપ કર્યો ત્યાં સુધી અમને અફસોસ ન થયો. પણ ધોખો ક્યારે થયો કે માથડા કપાયા અમે એ પછી ઘંટીએ ડરાણા માથડા કપાયા અમે એ પછી ઘંટીએ ડરાણા જી અમે ચૂલે રે ચડીને પછી ચીરસાણા રે પણ જમનારા કોઈ તે દિનો મળ્યા રે જી અમે ચૂલે રે તે ચડીને પછી ચીરસાણા રે પણ જમનારા કોઈ તે દિનો મળ્યા રે. મને એક અંતરો બહુ ગમે છે, એટલા માટે કુવાડે કપાણા અમે આગમાં ઓરાણા. કુવાડો છે ને એ કાપવાનું કામ કરે. અહીંયા જ્યારે આખો સમાજ જ્યારે ભેગો થયો છે ત્યારે કહેવાનું મન થાય કે એક અળવિત્રો માણસ છે લુવારની કોળે કુવાડો ઘડાવી અને જંગલમાં નાખીએ વચ્ચે ઝાડની પાયા કુવાડો પીડ્યો હતો ને ઝાડને ચિંતા નહોતી, એને ખબર હતી કુવાડાની તાકાત નથી કે મને એક ટચકો કરી શકે. પણ થોડીક વાર થઈ આકરો પવન આવ્યો અને એમાં એક ડાળ ફાહેની હેઠે પડી એને હોરીને કોઈ હાથો પરવ્યો ને આખું જંગલ ધ્રુજવા માંડ્યું. વિચાર આવ્યો કે આખું જંગલ કેમ ધ્રુજે છે અને ત્યારે ઝાડ એમ કહે છે કે આમાં અમારા ભેળાને એનું અમને અફસોસ છે. વિચાર તો કરો, એ આ સમાજને સમાજના લોકો છે ને એ જ્યારે ન એકબીજાને નડતા હોય ને ત્યારે સંતોના ચરણમાં જવું પડે અને જાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા ઉપકારી એનો આત્મા, આ નદીઓ પોતે રે પોતાના નીર નથી પીતી ઉપકારી એનો આત્મા, અને ગાવડી પોતે રે પોતાનું દૂધ નથી પીતી ઉપકારી એનો આત્મા, આ ધરતી પોતે પોતાના કણ નથી ખાતી ઉપકારી એનો આત્મા. પણ કવિને એમ થયું કે એકવાર કલાકાર થઈ જવા દે. આકાર લેવો ને બહુ અઘરી વાત છે. માટીમાંથી ઘડો આકાર લે, કેટલી બધી પ્રક્રિયામાંથી પસાર થવું પડે અને જો એનું જતન સમાજ ન કરે તો એ કોકવાર ઘડો ફૂટી જાય અને ફૂટી ગયેલા ઘડાના ઠીકરા બને, પછી ન એ ઘટો ઘડો બની શકે ન માટી બની શકે. પણ જતન કરવા માટે એક આપણે ત્યાં જીવન વીમાનું એક પ્રતીક છે ને બે હાથનો, જ્યારે પેલા દીવાને બે બાજુથી રક્ષણ મળતું હોય ને તો જ એ દીવો જલતો રહે, એમ સમાજને આ સંતો છે અને ભગવાન એ બેયના હાથ આમ રહે ને ત્યારે આપણી જ્યોત જલતી રહેતી હોય છે મિત્રો. હે, પણ આજ અહીંયા થોડીક વાર આકાર લેવાનું મન એટલા માટે થાય છે કે અહીંયા સંતોએ મને આજ્ઞા કરી છે ત્યારે આજ બધાના હૈયામાં એટલો બધો આનંદ છે. આનંદ છે કે નહીં? અહીંયાથી અમારા સ્વામીજી અહીંયા બોલાવે ને ત્યારે એ બધા પડકારો કરીને કહે છે, છે ને બધાના હૈયામાં આનંદ? આ ધીમું ધીમું બોલ્યા, બધાને આનંદ છે? શું વાત કરો છો? આનંદ કઈ ક્ષણે આવે ખબર છે? કચ્છી ભાષાનો એક દુહો છે, આમાં કચ્છી પણ ઘણા છે. એક બેને કીધું હતું ને શૈલેષભાઈ કે અમારું કચ્છી ગાજો, પણ
અર્થ કહી દઉં એક દુહાનો, અમે ગિરિવરના મોરલા છીએ, અમને ચારો ન મળે તો કાંકરા ચણીને અમારું પેટ ભરી લઈએ, પણ અમારી ઋતુ આવે અને ન બોલીએ ને, મોરનો સ્વભાવ છે કે હડુરાટ થાય, મેઘ ગર્જના થાય અને મોર બોલ્યા વગર રહે નહીં, એમ અમે ગિરિવરના મોરલા છીએ, ચારો ન મળે તો કાંકરા ચણીને પેટ ભરી લઈએ, પણ અસાંજી રત આવે ન બોલીએ. રત એ શબ્દ આપણો કાઠિયાવાડનો છે ને કચ્છનો છે. અમારી ઋતુ આવે ને ન બોલીએ, પણ આજ તો હું એમ કહીશ કે લોયાધામનો આવો અવસર હોય, હે આવો ગુરુજી વંદનાનો જ્યારે પ્રસંગ હોય ત્યારે આવો અવસર આવે ને બોલીએ, તો પાંજા હૈડા ફાટ મરા, તો અમારું હૈયું ફાટી જાય, એમ આપ સૌ જ્યારે બિરાજમાન હોય, અહીંયા સંતો બિરાજમાન હોય ત્યારે આજ હું મારા મનના મોરલાને મોકળો ન મૂકું તો મારું હૈયું ફાટી જાય. અને એ વખતે કવિવર ટાગોરની રચના રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ જેનો ભાવાનુવાદ કર્યો હોય, આકાશમાં વાદળના ચાર ચાર થર બંધાણા હોય, વીજળી હળાવા કરતી હોય, મેઘ ગર્જના થતી હોય અને મેઘાડંબર જામ્યો હોય, અને એ મેઘાડંબરને જોઈ અને કવિની નજર પડે અને વાદળના જે ચિત્રો બને અને પછી જે ગીત નીકળે ભાઈ, હા મોર બની ધન ગાડા કરે, મન મોર બની ધન ગાડા કરે, મોર બની ધન ગાડા, આમાં રિપીટ થોડું ઓછું કરજો, મોર બની ધન ગાડા કરે, મન મોર બની ધન ગાડા કરે, મોર બની ધન ગાડા કરે, મન મોર બની ધન ગાડા કરે, ઘન ઘોર ચર જવું જોર મારું મો
ત્યારે મારલો તન મામન ઘેન ભરે બની અને થનગનાટ કરતું હોય. અહીંયા મને જે સાથ આપી રહ્યા છે, હું તો એકલો જ આવ્યો, પણ અહીંયા તો એકલા હોય જ નહીં, કે આટલો મોટો સમુદાય હોય અને એની વચ્ચે જ્યારે આવતા હોય અને એ વખતે મને સાથ આપી રહ્યા છે મુકુંદ ભગત, એમને પણ તાળીથી આપણે વધાવી લઈએ. આ બાજુ બ્રિજેશ ભગત, એમને પણ તાળીથી વધાવી લઈએ.
અહીંયા કીબોર્ડ ઉપર અમારા કુંજેશ ભગત, એમને પણ તાળીથી વધાવીએ. તબલા ઉપર વેદાંત ભગત, એમને પણ જોરદાર તાળીથી વધાવી લઈએ. આનંદની વાત છે, પરમ પૂજ્ય નિર્ગુણ સ્વામી પણ આજ અમને મને સંગત કરી રહ્યા છે ઢોલકથી. અને આ બાજુ પિનાક ભગત, એ ઓક્ટોપેડ ઉપર અહીંયા મને સંગત આપી રહ્યા છે. નીલ ભગત મને દેખાતા નથી, પણ ત્યાં બેઠા બેઠા સરસ મજાનો સાઉન્ડ એ ત્યાં આપના સુધી પહોંચાડે, એમને પણ તાળીથી વધાવી લઈએ. હું વચ્ચે એકાદ કીર્તન માટે વિનંતી કરીશ. અહીંયા મુકુંદ ભગત બેઠા છે ત્યારે, કે અહીંયા અહીંયા પધારશો ને, કે ત્યાં વાંધો નહીં. હે, તો આપણે જોરદાર તાળીથી વધાવી લઈએ આદરણીય મુકુંદ ભગતને. અહીંયા જેટલા બેઠા છો ને એટલાને હું એક વિનંતી કરી દઉં. હાલો, ત્યાં સંભળાય છે બહાર? વાહ. અહીંયા જે બિરાજમાન છે એ બધા વાલા ભક્તોને હું વિનંતી કરું કે આવતીકાલે જે કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે, સુખદેવભાઈ ધામેલિયા, બધા ભોજન વધારે જો લેશો ને તો થોડીક વારમાં પચાવી દેશે. સુખદેવભાઈ, ખરી વાત છે ને? એક વખત સુખદેવભાઈ ઊભા થાઓ, એને આપણે જોરદાર તાળીથી વધાવી લઈએ. હું અહીંયાથી ખાતરી આપું છું કે અત્યાર સુધી અમેરિકાની ધરતીમાં આવો હસાવનાર પહેલી વખત આવ્યો હશે, અને એ પણ ગઢપુરથી જ્યારે આવે, એ પણ આગળ આપણે ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે એને પણ આપણે યાદ કરીશું. પણ એની પહેલાં આદરણીય મુકુંદ ભગત અને એ રજૂઆત કરશે, એમની સાથે બ્રિજેશ ભગત પણ અહીંયા છે, એમને જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ બંનેને. ઘનશ્યામ મહારાજ ની ત્યાગ નટકે રે વૈરાગ્ય વિના કરીએ કો અંતર ઓંડી જી ઈચ્છા રહે તે તો કે
करी
ભગતજીનો ખૂબ સુંદર મજાનો કંઠ છે. આટલું અદ્ભુત રીતે ગાતા, એક વખત જોરદાર તાળીથી આપણે એમનું અભિવાદન કરીએ. ત્યાગ નટકે વૈરાગ્ય વિના, એ જ પરંપરા અહીંયાથી ગવાતી હોય. અહીંયા પણ પૂજ્ય ગુરુજી પણ બે દિવસથી એ પરંપરાને અહીંયા જ્યારે રજૂ કરતા હોય, અને એ ધારા જ્યારે અહીંયા વહેતી હોય અવિરતપણે ગંગાની ધારાની જેમ, જેમ નદી છે ને એ ડુંગર ઉપરથી ઉતરતી આવે, એ ડુંગરથી દળતી ઘાટ ઉતરતી ફરતી ફરતી આખડતી આવે, ઉછળતી જરા ન ડરતી, હરતી ફરતી મજ્જરતી કિલકારા કરતી ઢગલા ભરતી. આ જે શબ્દોની મજા છે ને, બ્રહ્માનંદજી લખે ને, સર સર પર સધર અમરતર અનુસર કર કર વરધર મેલ કરે હરિહર સુર અવર અછરતી મનહર. અહીંયા અમેરિકામાં ઘણાને એમ થાય કે આ પેલા એમના ગીતો આવે છે ને બધા, બ્રિજભાઈ કેવું, હા રેપ સોંગ, અરે રેપવાળાને મોકલો, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્માનંદજીએ છંદ કેવા લખ્યા છે, એ લવો ન વળી કે એનાથી તાકાત છે એની. અને મજાની વાત એ છે કે આપણે તો એ ધરતીમાંથી આવીએ છીએ, અને અહીંયા લોયાધામ છે ને એ કાઠિયાવાડની ધરતીનું હોય, ગઢપુર છે કાઠિયાવાડની ધરતીનું હોય, અને ત્યાંથી લઈ જેતપુર બાજુ જાઓ એનાથી આગળ વધો ને, એટલે પછી આપણો ગર્વ ગિરનાર આવે. વાદળની હારે વાતું કરતો હોય એવો ગર્વ ગિરનાર હોય. અને ન્યા અજાજુડ જંગલ હોય, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી અને દુલાભાયા કાગ સાહિત્યના સંશોધન માટે નીકળ્યા છે સાંજનો સમય, અને એક માલધારી ચારણના નેહડે પહોંચ્યા તુલસી સામની બાજુમાં ખજૂરીનો નેસ, અને એ ખજૂરીના નેસમાં મહેમાન બનીને આવ્યા છે. આપણે ત્યાં કહેવાય છે, ઝૂંપડીએ કોકતો જાજો એના મહેમાન તો થાજો. કોઈક વાર ઝૂંપડીએ જાઓ અને તમે એના મહેમાન તો થાઓ. ગરીબ માણસ હશે ને એ સૌથી સારું ગોદડું પાથરી અને તમારો આગતા સ્વાગતા કરશે, અને પૈસાદાર માણસને ન્યા અદબ વાળીને સોફા ઉપર બેહવું એના કરતાં તો દરિયાના કાંઠે એ લોભી માણસને મૂકી, પૈસાદાર હોય અને લોભી હોય એ લોભિયાને ત્યાં બેસવું એના બંગલામાં, એના કરતાં તો દરિયાના કાંઠે જઈને ન બેહી તો ઘૂઘવાટા તો કરતો હોય દરિયો. હે સત્સંગ જેનામાં હોય ને એ ઘૂઘવાટા કરતા હોય, તમે જોજો એને ત્યાં જવું જોઈએ, એને ત્યાં મોજના તોરા છૂટે. ટૂંકમાં વાત કરું તો એ માલધારી ચારણને ન્યા હાંજે વાળું કરવા માટે બેઠા છે એની 14 વર્ષની દીકરી. સત્ય ઘટનાનો પ્રસંગ મેઘાણી લખે છે. નામ એનું હિરબાએ, પોતાને ત્યાં મહેમાન આવ્યા છે તો દોડીને પીરસે છે. થોડીક વાર થાય રસોડામાં જાય, પાછી આવે અને પીરસી દે બાજરીના રોટલા માખણના પીંડા, અને ભગર ભેંસના દૂધ લઈને આવે, તાહળી ભરી દે, તાહળી છલકાવા માંડે ત્યાં સુધી દૂધ નાખે, એને આનંદનો કોઈ પાર નથી. એમાં ક્યાંકથી અવાજ આવ્યો, બાપુ આવાજ આવ્યો. મેઘાણીભાઈના હાથમાં દૂધની તાહળી ધ્રુજવા માંડી, આવાજ આવ્યો. સૌરાષ્ટ્રમાં સિંહને હાવજ કે, અમેરિકામાં ઉછળાય એને ખબર ન હોય કે હાવજ કોને કહેવાય. હા ગીરના જંગલમાં જો છૂટા હાવજને જોઈને તો પગની કપાસીઓ મટી જાય, હા ચશ્માના નંબર ઉતરી જાય, બધું દેખાવા માંડે, કપાસીઓ મટી જાય. હાવજની તો ભાઈ ડણક એવી છે ને. મેઘાણીભાઈને એમ થયું કે હાવજ આવ્યો. માલધારી ચારણે ખભે હાથ મૂકીને એટલું કીધું, મેઘાણીભાઈ અહીં તો રોજ હાવજ આવે, હમણાં છોકરા એને તગડી મૂકશે. અને થોડીક વાર થઈને બીજો અવાજ આવ્યો, બાપુ ઓલી કાબરી વાછડીને હાવજે મારી નાખી છે. બધા સાંભળે ન સાંભળે પણ 14 વર્ષની દીકરીના કાને અવાજ પડ્યો ને, દૂધનું બોઘણું હેઠું મૂકી અને બાપની કડિયાળી ડાંગ લઈ બે માથડા જેટલી કાંટાની વાડ કૂદી આગળ હાવજ વાછડીને ઢહળે જાય, અને પાછળ
14 વર્ષની હિરબાઈ છે એ બાપની ડાંગ વીંચતી વીંચતી એની પાછળ દોડી જાય. મેઘાણીએ કીધું, દીકરી ગઈ ક્યાં? કે મેઘાણી ભાઈ, મારી દીકરીને કાબરી વાછડી વાલી બહુ હતી. આજે હાવતને વાછડીનું માંસ નહીં ખાવા દે. શું વાત કરો છો? 14 વર્ષની દીકરી પરાક્રમ કરીને હું અહીં બેઠો બેઠો રોટલા ખાઉં? એ ઊભા થઈ બાજુની ટેકરી ઉપરથી નજર કરી, આગળ હાવજ અને પાછળ હિરબાઈ જતી હતી. અને મેઘાણીભાઈને તેથી કાગળ નહોતો, કલમ નહોતી, પણ હૈયામાંથી એક કવિતા જન્મી. અને એ કવિતા છે, એ જો આજના જમાનાની દીકરીઓને શીખવાડી દેવામાં આવે ને તો કોઈની તાકાત નથી કે એની સામે કોઈ કુડી નજર કરી શકે, એવી તાકાતવાળી કવિતા આપણી. સાવજ કરજે, સાવજ કરજે, વન રાવણનો રાજા કરજે, ગિરકાનો કેસરી કરજે, રાવણ પુરનો યોની કરજે, કડપા પરનો ધોધો કરજે, અનમો ભાડી માથે લો કરજે, જાણે કો જો કંતર કરજે, નાનો હે વો સમતર
સૌથી આગળ 14 વર્ષની આ દીકરી હતી મેઘાણી ભાઈ નું જુગા દીકરી કેવી લાગી કન્યા હવે ત્રીજી ડાંગ જો પડે ને તો રામ રમી જાય, હવે તો ભાગે ઈ જ ભડ કહેવાય, અને પૂછડા નો ઝંડો કરી અને હાવત ભાગ્યો. મેઘાણીબેન એમ કે ઠપકો દેવો કોને, પણ હાવત જયારે મારણ કરવા જાય ત્યારે નો પરિવાર આજુબાજુમાં ફરતો હોય, નદીની ભેખડ ઉપરથી સિંહણ ને વાળી અને સિંહણ ને જોઈ અને મેઘાણીભાઈ એટલું કીધું, હે સિંહણ કે ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણ મેં લીને કાયર ભાગ્યો, ડુંગર નો રમનારો ભાગ્યો, હાથી નો હણનારો ભાગ્યો, એ જોગી ના જતાળો ભાગ્યો, મોટો વીર મુઠાળો ભાગ્યો, પણ નરતે તું નારી થી ભાગ્યો, નાનકડી છોડી થી ભાગ્યો, મેઘાણીના બે ત્રણ ગીતો એટલા માટે લીધા કે સૌરાષ્ટ્રની ધરતી ઉપર આ મેઘાણીજીએ, અને એક વાત મને યાદ કરતા એટલા માટે આનંદ થાય છે કે આઝાદીના ગીતો મેઘાણીએ ગાતા ને એને લખ્યા, એણે ગાયું, અંગ્રેજ સરકારની સામે જેહાદ ઉપાડી અને મેઘાણીને 2 વર્ષની સજા કરવામાં આવી હતી, અને એ વખતે બોટાદમાં એક કોઈક શ્રદ્ધાવાન બેને બાધા રાખી હતી કે મેઘાણી જેલમાંથી છૂટીને આવે ને તો સાળિંગપુર હનુમાનજીના દર્શન કરાવવા હું લઈ જઈશ, અને તદ્દન સાચી વાત છે. એ સાબરમતી જેલમાંથી આવ્યા, સ્વાતંત્ર સેનાની તરીકે નીકળેલા, અને એને ત્યાં જ્યારે લઈ ગયા હતા ત્યારે એમને પણ જ્યારે શ્રદ્ધા બેઠી હશે, કષ્ટભંજન દેવના દર્શને પણ એ વખતે ગયા હશે, ગોપાલાનંદજીની કેવી કૃપા હશે. એક અહીંયાથી આપણા અશ્વિન ભગત ક્યાંય ગયા, અરે વાહ વાહ વાહ, એમને હું જ્યારે જોઉં છું ને ત્યારે આનંદ એટલા માટે થાય છે કે એમના અંગે અંગમાં આમ એમ લાગે કે નર્તન ભર્યું હોય અને ભક્તિનું નર્તન હોય એવું આપણને લાગ્યા કરે, એવા ભાવ વિભોર બનીને અહીંયાથી જ્યારે કીર્તન થતા હોય કે કંઈ એટલે ઊભા થઈ અને અહીંયા જ્યારે આવે ત્યારે આપણને એટલો બધો આનંદ કરાવે છે. એટલે મને લાગે છે કે આપણે પણ આવો આનંદનો ઉત્સવ છે તો બધા ભેગા થઈને શું કામ ન કરીએ, બરાબર.
હાલો હાલો ચેક ચેક વાહ સજી ફેક આપી દો ને વાંધો નહીં. એક સમય શશી ઉદિત હતી અને હોય મન યદિ કહુણા પણ યજ જમના તટ વ્રજ નારી રે એ યજ ચોરે મનોહર રા. અહીંયા બધાને હું એક વાર મારા હૃદયની કરી દઉં એટલા માટે આજે શૈલેષભાઈ પાસે ઘણું બધું મને સાંભળવા મળ્યું સ્વામિનારાયણ સંપ્રદાય માટે. હું હજી પાપા પગલી કરું છું, આમાં હજી પાપા પગલી કરું છું, પણ એક વાત કરી દઉં, હે તેવું લાગ્યું છે કે જેમ માં આંગળી પકડી અને બાળકને ચાલતા શીખવાડે ને, એ જગનો આધાર, એ માની આંગળી અને કાળજામાં કંઈક ભર્યા કોડ, આવી જનનીની જોડ સખી નહીં જડે એમ સંતો છે ને, એ પણ માતાનું સ્વરૂપ છે. એ જ્યારે આંગળી પકડી લે પછી તમને જગતની સેર કરાવે એમ સદગુરુની આંગળી પકડી છે. એટલે મને વિશ્વાસ છે કે આગળ આપણે ખૂબ આનંદ કરવાનો છે. ત્યારે વડતાલની ફૂલવાડી રહી ડોળો જાંબાની ના. જો બધાની તાળીઓ શરૂ થઈ ગઈ ને, હે અશ્વિન ભગત, અરે વાહ, તાળી પાડવાની હોય ને તો આમ આપણે હંતાઈને તાળી પાડીને એની મજા ન આવે, પણ મહારાજને રાજી કરવાય ને તો આમ હાથ ઊંચા કરીને તાળી પાડવી જોઈએ તો જ મજા આવે ને. હે તાળી પાડો તો ઘનશ્યામની. શૈલેષભાઈ મને કહીને સંભળાવો, મને લાગે શૈલેષભાઈ ગાતા તો થઈ જશે. બીજી વખત અહીંયા સમયમાં આવીએ ને ત્યારે શૈલેષભાઈ ભેગા ભેગા ગાતા હશે એવું લાગે. અને બીજી તાળી ન હોય વડતાલની ફૂલવાડી રે ડોળ લાંબાની ના. ગાતા
ला रही डोरो या बानी ना रही डोलो या बानी ना जामो तेरो रे हो ही डोलो ए तरक से जामो तेरो रे ही डोलो या बानी ना ए तरक से जामो तेरो ही डोलो या बानी ना ए तरक से जामो तेरो रे ही डोलो या बानी ना तुम्हारे बूटा तार वालो मारो इनके रे ये पोची नंग जड़ा वालो
ब्रह्मचारी बाळा
આલોયા ધામ ના એ મોંઘેરા માનવી એ તમારી માયા મેરી ને ક્યાં જાવું મારા મેરબાન હાલો ને સખી ભાવે પણ ભજાય અને સખા ભાવે પણ ભજાય. ભાવ એક હરખો હોય ને ત્યારે કોક જગ્યાએ એની વાહળીના સૂર જ્યારે સંભળાઈ જાય અને એમ થાય કે આ વાહળી વેરણ થઈ અને કેમ હજી સુધી એ કનૈયો સામે નથી આવતો, મારો લાલો સામે નથી આવતો, અને એ વખતે જે ગીતો અંદરથી ઉપડતા હોય ને વિચાર તો કરો. યમુનાનો કિનારો હોય અને એ જમુના કિનારે નાતારામ જ્યારે થતો હોય અને એ વખતે અહીંયાથી જે ગવાનું ને સર સર પર સદર અમરતર અનુસર કર કર વરધર મેલ કરે હરિહર સુર અવર અછર અતિ મનહર અને ભરભર અતિ ઉર હરખ ભરે નિરખત નર પ્રવર પ્રવરગણ નિર્જર નિકટ મુકટ શ્રી સવર નમે ગણરવ પદ કરર ફરર પદ ઘૂંઘર રંગભર સુંદર શ્યામ રમે અને એ વખતે એની દ્રષ્ટિ કરો ને એમાં પાછો ઝઘડોય થાય. હા, મિત્રો વચ્ચે તો થાય જ ને, સખા ભાવે તો ઝઘડો પણ કર્યો છે ભક્તોએ એની હારે. હે, એ કાન આ કયા મારાનો માને હો કાન એ કયા મારાનો માને ઝઘડો લાજો રે લાગ્યો નહીં હોય લાજ્યો સામેથી મેળવો આ ઝઘડો લાજો રે એ જમનાજી અને એમાં એની વાંસળી સૂની પડી હોય અને ગોપીજનો છે ને એમ કહેતા હોય કન તારી મોરલી મે તો મોયને ગર્ભ ઘેલો કીધો કાન તારી મોરલી મોયને ગર્ભ ઘેલો કીધો એ વાસરવ સાધની રે માધવ રાધની દીરે મોરલી ક્યારે વાગી દીરે વાલડી ક્યારે વાગી દીરે દીરે મોરલી ક્યારે વાગી માટે કે એક જમાનામાં
જ્યારે 100 વર્ષ પૂરા થયા હશે અને પ્રભુ સિધાવ્યા હશે ત્યારે માવદાન જે લખતા હોય, પણ એને મને લાગે અત્યારે તો 200 વર્ષ વીતી ગયા હોય. હે તોય જાણે હજુ કાલ સવાર ની વાત રે સહજાનંદ સ્વામી ગઢપુર ગુરુજી. આ ગીત મારું રેકોર્ડિંગ થતું હતું અને એ વખતે ગુજરાતનો એક પ્રસિદ્ધ ઢોલક વાદક રામકૃષ્ણ સ્વામીજી હાજી રમકડું એ વગાડતો હતો. ભાવમાં આવી ગયો, ઊભો થઈને ઢોલ વગાડવા માંડ્યો. હજી એની વિડીયો કેસેટ છે. અને પછી ઓલા એ અટકાયું હોય નહીં કે એક મુસલમાનનો છોકરો જો આ ભજનની ઉપર, આપણા કીર્તનની ઉપર ઊભો થઈ અને પછી વગાડતો હોય આટલા મોટા ગજાનો. થોડુંક વિલંબી તેને લીધું હતું ને, એટલે અમે પ્રયત્ન કરીએ ધીમે ધીમે, થોડુંક અંતરા એમને એમ લઈ લઈએ. તોય જાણે હજી કાલ સવારની વાત રે સહજાનંદ સ્વામી એ વગડ દૂર જો શ્રીજી મન સાંભળે ઇનો જીરે દરબાર નાઈ ઓરડા એ નાની ચવરણ ચાકળા રંગ પાટ રે એ નાની તોરણ એ ચાકળા ડોળો ઘાટ રે સહજાન ઇનો જીરે લીમડો ને યક્ષર જોરડી ઇનો જીરે લીમડો ને યક્ષર જોરડી એ નય ગાલી તોકિયા રંગ Boy.
સદાનંદ સ્વામી મહારાજની જે મને લાગે છે કસુંબીના રંગની બે અંતરા કરી નાખું ને ગુરુજી. વાહ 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 વાહ. ભક્તિના રંગ સાથે આ રંગ નજીકનો છે એટલા માટે રાષ્ટ્રભક્તિનો રંગ છે. વિશ્વભરમાં આપણે જઈએ આપણે બધા આપણી ભારત માને ક્યારેય ભૂલ્યા નથી. સંતો આટલો દાખલો કરી અને ત્યાંના સંસ્કાર અહીંયા લઈ આવતા હોય. મિત્રો, સંસ્કાર હશે ને ત્યાં સંપત્તિને વહેલા મોડા આવ્યા વગર છૂટકો નથી. બરાબર ધ્યાન રાખજો, સંસ્કાર હશે ત્યાં સંપત્તિને આવ્યા વગર છૂટકો નથી, પણ સંપત્તિ હોય ત્યાં સંસ્કાર આવે કે ન પણ આવે એ પણ એટલું જ નક્કી છે. પણ સંતો રૂપી સંસ્કારનું ધન એ ત્યાંથી અહીંયા આ દેશમાં આવે છે ત્યારે આ ભૌતિક વિલાસમાં રહેતા લોકોને સાચા ભક્તિના રંગે રંગવા માટે જ્યારે સંતો અહીં પધારે છે ત્યારે એમના ચરણોમાં વંદના કરી અને ભારત માતાને યાદ કરી લઈએ. મારી જનની માના ધોળા ધાવણ કેરી ધરાય ધરાય પાયો કસુંબી નો રંગ તો રાજ મને લાગ્યો કસુંબી નો રંગ તો રાજ મને લાગ્યો કસુંબી નો રંગ ઓ
ओ राज मने लाजो भक्ति के रोरा